હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું માવા કે ચાસણીનો ઉપયોગ કર્યા વગર કોપરાના લાડુ. આ લાડુ માત્ર 10થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો કોપરાના લાડુની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કોપરાના લાડુ બનાવવા માટે એક પેન લઈ તેમાં 3 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ઘીને થોડુંક ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં 200 ગ્રામ જેટલું કોપરાનું છીણ ઉમેરીશું. કોપરાનું છીણ તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે. હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને કોપરાના છીણને 2 થી 3 મિનિટ માટે શેકી લઈશું. કોપરાના છીણને તમારે સતત હલાવતા રહેવાનું એટલે તે તળિયે ચોંટે નહીં. 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કોપરાનું છીણ સરસ શેકાઈ ગયું છે. અહીં આપણે કોપરાનું છીણ વધારે નથી શેકવાનું. પછી તેમાં 1 કપ જેટલી દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને 2 થી 3 મિનિટ માટે શેકી લઈશું. તમારે કોપરાના છીણને સતત હલાવતા રહેવાનું. આ રીતે મલાઈ અને કોપરાના છીણને શેકવાથી લાડુ વધારે દિવસ સુધી સારા રહે છે. આ લાડુ વ્રત કે ઉપવાસ હોય તેમાં પણ ખાઈ શકાય છે. તો અહીં મલાઈ અને કોપરાનું છીણ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને કોપરાનું છીણ બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું અને ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડનું પ્રમાણ તમે ઓછું કે વધુ કરી શકો છો અને ખાંડની જગ્યાએ તમે ખડી સાકરનો ઉપયોગ પણ કરી શકો. હવે જે ખાંડ ઉમેરી છે તેનું પાણી થાય પછી આ મિશ્રણ ડ્રાય થાય ત્યાં સુધી થવા દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને 3 થી 4 મિનિટ સુધી થવા દઈશું. આ મિશ્રણને તમારે સતત હલાવતા રહેવાનું એટલે તે તળિયે ચોંટે નહીં. ખાંડ ઓગળશે એટલે મિશ્રણ આ રીતે થોડુંક ઢીલું થશે. હવે આ ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળે. થોડા સમય પછી તમે જોઈ શકો છો આ મિશ્રણ પહેલાં કરતાં ડ્રાય લાગે છે અને ખાંડ પણ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને થોડુંક ઠંડુ થવા દઈશું. 5 થી 10 મિનિટ પછી મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે એટલે મિશ્રણ થોડુંક ગરમ હોય ત્યારે જ તેમાંથી લાડુ વાળી લેવાના. તો હવે આપણે આમાંથી નાના લાડુ વાળી લઈશું. તમે નાના કે મીડિયમ સાઇઝના લાડુ બનાવી શકો છો. આ લાડુમાં થોડોક ઇલાયચી પાવડર અને ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. પછી નારિયેળના છીણથી લાડુને કોટ કરી લઈશું. તો હું આ જ રીતે બીજા લાડુ વાળી લઈશ. તો અહીં બધા જ લાડુ બનીને તૈયાર છે. આટલા માપમાંથી 20 થી 25 નંગ જેટલા લાડુ બનીને તૈયાર થાય છે. આ લાડુને તમે બનાવીને ફ્રીજમાં 3 થી 4 દિવસ સુધી સારા રાખી શકો છો. આ લાડુને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. આ લાડુ ખાવામાં એકદમ સોફ્ટ અને ખૂબ જ સરસ લાગે છે. આ લાડુ તમે ઉપવાસ હોય ત્યારે પણ ખાઈ શકો છો. તો તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.